આ સિઝનમાં મળતું દુનિયાનું શક્તિશાળી શાક કોઈ પણ રીતે ખાવું જોઈએ. તો આજે આ શક્તિશાળી શાક એવી રીતે બનાવશું કે શાક ખાવાની ના પાડતા બાળકો પણ માંગી ન ખાય. તેની સાથે અલગ રીતે બનતી ગરમા ગરમ સુપર સોફ્ટ જુવાર બાજરીની રોટલી અને પ્રોટીનથી ભરપૂર મલ્ટી દાળ સાથે ટેસ્ટી દાળ ખીચડી અને તેની સાથે આ થાળીને 4 ચાંદ લગાવી દે ને તેવા એક અલગ સ્ટફિંગ સાથે શેકેલા મરચાં પીરસીએ ને એટલે ગ્લુટન ફ્રી ગુણોથી ભરપૂર આ ટેસ્ટી થાળી અઠવાડિયામાં 2 વાર બનાવો ને તો બધાને ભાવશે જ. બનાવવાની શરૂઆત એક બાઉલમાં 1/8 કપ ખીચડિયા ચોખા ઉમેરીએ. સાથે 1 ટેબલસ્પૂન મગની દાળ, 1 ટેબલસ્પૂન અડદ દાળ, 1 ટેબલસ્પૂન ચણા દાળ અને 1 ટેબલસ્પૂન મસૂરની દાળ ઉમેરશું. દાળ અને ચોખાના મિશ્રણમાં પાણી ઉમેરી હાથ વડે ઘસી અને સાફ કરી લઈએ. દાળ ખીચડી બનાવવામાં પસંદગી પ્રમાણે બીજી કોઈ પણ દાળ પણ ઉમેરી શકાય છે અથવા તો સ્કીપ પણ કરી શકાય. હવે ડોળા થયેલા પાણીને કાઢી આવી રીતે 2 વખત દાળ ચોખા ધોઈ અને સાફ કર્યા પછી ફરીથી ખીચડી ડૂબી જાય ને એટલું ચોખ્ખું પાણી ઉમેરી ઢાંકણ ઢાંકી અડધી કલાક માટે પલળવા રાખી દઈશું. ચોમાસામાં ખૂબ જ મળતા કંકોડા કે પછી કંટોલા કહેવાતા દુનિયાનું શક્તિશાળી શાક કહેવાય છે. કંકોડાનું શાક આજે બનાવવાનું છીએ તો તેના માટે કંકોડા છે ને તે મોટા પસંદ કરવાના બદલે આવા એકદમ લીલા અને મીડિયમથી નાની સાઈઝના હોય ને તેવા જ પસંદ કરવા, જે અંદરથી કૂણા બીજવાળા હોય છે અને લાલ પણ નથી નીકળતા. કંટોલાને ચોખ્ખા પાણીમાં ઉમેરી ઘસી અને સાફ કરી લેવાના છે. અદ્ભુત ગુણો ધરાવતા કંકોડા વજન તો ઉતરશે જ, સાથે એવું પણ કહેવાય છે કે આ કંકોડા ખાવાથી હાડકાં 100 વર્ષ ચાલે ને એવા મજબૂત થાય છે. પાણીમાં સાફ કરેલા કંકોડા હવે પાણીમાંથી નિતારી કિચન ટોવેલ પર લઈ લઈશું અને આ રીતે કિચન ટોવેલ વડે ઘસી અને કોરા કરી લેવાના છે. લૂછેલા કંકોડાને હવે ડીશમાં કાઢી લઈએ. હવે કંકોડાની 2 સાઈડ આવી રીતે ચપ્પુ વડે કાઢી 4 ટુકડા કરી લેવાના. પસંદગી પ્રમાણે 6 ટુકડા પણ કરી શકાય છે. કંકોડા જેટલા જ ગુણ તેની છાલમાં હોય છે, માટે આજે કંકોડાની છાલ ઉખાડ્યા વગર જ છાલ સાથે જ આપણે આ શાક બનાવવાના છીએ. અહીં બધા જ કંકોડા સમારી લીધા છે અને જુઓ અંદરથી બીજ પણ અલગ નથી કર્યા. પણ આજે આ કંકોડાનું શાક એવી રીતે બનાવવાના છે કે બાળકો પણ ચાખે ને તો તેને જરા પણ કડવું પણ નહીં લાગે અને માંગીને ખાય. શાક વઘારવા માટે ગેસ પર ગરમ થતી કઢાઈમાં 3 ટીસ્પૂન તેલ ઉમેરી દેવાનું. ગરમ તેલમાં સાથે અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન જીરું ઉમેરી સાથે ફૂટતા વઘારમાં 2 ટીસ્પૂન આદુ, લીલા મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી દેવાની. અહીં જો લસણ ના ખાતા હોય ને તો સ્કીપ કરવાનું. માત્ર સહેજ જ એવી આ પેસ્ટ સાતળવાથી ગોલ્ડન બ્રાઉન સતરાય અને લસણની લાઇટ સ્મેલ આવવા લાગે ને એટલે તેમાં સમારેલા કંકોડા ઉમેરશું. સાથે સાથે અડધી ટીસ્પૂન મીઠું અને 1/4 ટીસ્પૂન હળદર પાવડર પણ ઉમેરી દઈશું અને બધું મિક્સ કરતા જઈ અડધી મિનિટ માટે સાતળીએ, જેથી હળદર, મીઠું, વઘાર કંટોલામાં મિક્સ થઈ જાય. ત્યાર પછી એક ઊંડી ડીશ લઈ અને આ કઢાઈ પર ઢાંકી દઈએ અને તેના ઉપર આ રીતે અડધો ગ્લાસ પાણી ઉમેરી ગેસની લો ફ્લેમ પર પાણીની સ્ટીમમાં જ કંકોડાને ચડવા દઈશું, જેથી આ શાક સ્વાદમાં એકદમ મીઠાશવાળું બને. હવે બીજી તરફ દાળ ખીચડી વઘારવા માટે ગેસ કુકર પર ગરમ કરવા રાખી દીધું છે. તેમાં 2 ટેબલસ્પૂન ચોખ્ખું ઘી ઉમેરી દઈશું. ગરમ થતા ઘીમાં અડધી ટીસ્પૂન જીરું, 1 તમાલપત્ર, સૂકું લાલ મરચું, લવિંગ અને તજ ઉમેરી વઘારને સહેજ મિક્સ કરશું. ઘીમાં વઘારની સુગંધ આવવા લાગે ને એટલે 1 ટીસ્પૂન આદુ, લસણ, લીલા મરચાંની પેસ્ટ ઉમેરી સહેજ એવી સાતળશું. ત્યાર પછી તેમાં લાંબી ચિપ્સમાં સમારેલી ડુંગળીના ટુકડા ઉમેરી વઘારમાં સાતળવાના છે. અડધી મિનિટમાં થોડા એવા ડુંગળીના ટુકડા સોફ્ટ થઈ ગયા છે તો તેમાં 1/4 ટીસ્પૂન હળદર પાવડર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી બધું ડુંગળીના વઘારમાં મિક્સ કરશું. હવે પલળવા રાખેલી મિક્સ દાળ અને ચોખા પણ પલળી ગયા છે તો પલાળેલા દાળ ચોખાને પાણીમાંથી નિતારી આ વઘારમાં ઉમેરી દેવાના છે. અત્યારે શાક ખૂબ જ ઓછા મળે છે, ત્યારે જમવામાં આવી રીતે મિક્સ દાળની દાળ ખીચડી ટેસ્ટી રીતે બનાવો ને તો પ્રોટીનથી ભરપૂર તો છે જ, સાથે બધાને ભાવશે પણ ખરી. બધા જ દાળ ચોખા ઉમેર્યા પછી વઘારમાં મિક્સ કરી લેવાના છે, જેથી મસાલા, વઘાર દાળ ચોખામાં મિક્સ થઈ જાય. ત્યાર પછી અડધી ટીસ્પૂન ગરમ મસાલા પાવડર ઉપરથી ઉમેરી અને મિક્સ કરશું. હવે તેમાં 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દેવાનું છે, જેથી દાળ ખીચડી છે ને તે બરાબર ચડી જાય.
કુકરનું ઢાંકણ ઢાંકી સીટી લગાવી અને ગેસની મીડિયમ ફ્લેમ પર 4 સીટી કરી લઈએ. અહીં મેં અત્યારે ખૂબ જ મળતા પહોળા લીલા 4 મરચાં લીધા છે, જે સ્વાદમાં મોળા હોય છે. મરચાંને પણ આ રીતે કટ પાડી અને અંદરથી બીજ કાઢી લેવાના છે. આજે આ થાળીમાં ખાવા માટે શેકેલા મરચાં બનાવશું, પણ આ મરચાંમાં એક અલગ પ્રકારનું સ્ટફિંગ, જેની રીત અમારા ફેસબુકના એક વ્યુઅર્સે મોકલેલી હતી, તે સ્ટફિંગ ભરી અને શેકવાના છીએ. બધા મરચાંમાંથી અંદરથી બીજ કાઢી લીધા પછી આ મરચાંનું સ્ટફિંગ બનાવવા માટે મિક્સરના જારમાં 2 ટીસ્પૂન શિંગદાણા, 3 ટીસ્પૂન સફેદ તલ, 3 થી 4 લસણની કળીઓ અને અડધો ઇંચ આદુના ટુકડા ઉમેરી બધું પીસી લેવાનું. પીસેલા મિશ્રણને એક બાઉલમાં કાઢી લઈશું. તેમાં અડધી ટીસ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન હળદર પાવડર અને 1 ટીસ્પૂન ખાંડ ઉમેરી અડધા લીંબુનો રસ નીચવી લેવાનો છે. ત્યાર પછી વધારે પ્રમાણમાં સમારેલી કોથમીર ઉમેરી હાથ વડે જ મસાલો મિક્સ કરી લેવાનો છે. મિક્સ થઈ ગયા પછી જ કટ પાડી અને બીજ કાઢેલા મરચાંને લઈ આ રીતે સમાય એટલો મસાલો દરેક મરચાંમાં ભરી લેવાનો. શિંગદાણા, તલ અને વધારે પ્રમાણમાં ઉમેરેલા લસણ અને કોથમીરના કારણે આ મસાલો ફક્ત આ મરચાંમાં જ નહીં પણ ભરેલા શાકમાં પણ એટલું જ સ્વાદિષ્ટ લાગે છે. આ રીતે બધા જ મરચાંમાં મસાલો ભરી અને તૈયાર કરી લીધા છે. તો ગેસની મીડિયમ ફ્લેમ પર શેકવાની જાળી રાખી તેના પર આ રીતે સ્ટફિંગ ભરેલા મરચાં છે ને તે એક પછી એક ગોઠવી દેવાના. ગેસની મીડિયમ ટુ લો ફ્લેમ પર સાઈડ ચેન્જ કરતા જઈ આ મરચાંનું ઉપરનું પડ ડાર્ક બ્રાઉન બ્લેક કલરનું થાય ને ત્યાં સુધી શેકવાના છે. કાઠિયાવાડી ઘરોમાં નોર્મલી જમવામાં લીલા મરચાં શેકીને ખવાતા જ હોય છે, પણ આ રીતે ટેસ્ટી સ્ટફિંગ ભરેલા મરચાં શેકી એકવાર જરૂરથી બનાવજો. બધાને ચોક્કસ ભાવશે જ. સ્ટફિંગ ભરેલા શેકેલા મરચાંનો સ્વાદ છે ને મોંમાં રહી જશે, તેટલો ટેસ્ટી છે. શેકાઈ ગયેલા મરચાંની હવે એક પછી એક ગેસ પરથી લઈ અને ડીશમાં રાખી દેવાના છે. આટલું કર્યું ને એ દરમિયાન ચડતા શાકને જોઈ લઈએ. જુઓ, ઢાંકણ પણ ઉમેરેલું પાણી છે ને તે સ્ટીમ થઈ થોડું ઓછું થઈ ગયું છે. કઢાઈમાં કંકોડા ચડી રહ્યા છે, પણ થોડા ચડવાના બાકી છે. તો ફરી પાણી ઉમેરેલી ડીશ છે ને તે ઢાંકી દઈ અને શાક ચડવા દઈએ. સાથે જ શાક બાળકોને ભાવે ને તેવા સ્વાદનું બનાવવા માટે એક અનોખો મસાલો બનાવશું, જેના માટે ગેસની લો ફ્લેમ પર પેનમાં 12 થી 15 નંગ શિંગદાણા ઉમેરી સહેજ મિક્સ કરતા જઈ અને શેકશું. શિંગદાણાના ફોતરા ઉખડવા લાગે તેવા શેકાઈ જાય ને એટલે તેમાં 2 ટીસ્પૂન સફેદ તલ, 1 ટીસ્પૂન આખા ધાણા, અડધી ટીસ્પૂન વરિયાળી, 2 લવિંગ, 1 તજનો ટુકડો, 2 સૂકા કાશ્મીરી લાલ મરચાં ઉમેરી ફરી મિક્સ કરતા જઈ વધારે 1 મિનિટ શેકશું, જેથી ઉમેરેલા મસાલાની કચાશ દૂર થઈ જાય અને તેની ફ્લેવર ઉભરી બહાર આવે. મસાલા શેકાવાની સુગંધ આવવા લાગે ને એટલે મસાલાને મિક્સ કરતા જઈ ગેસની ફ્લેમ બંધ કરી મસાલા ઠંડા થવા માટે એક ડીશમાં ઉમેરશું. ઠંડા થયેલા મસાલાને મિક્સરના જારમાં ઉમેરશું અને ઢાંકણ ઢાંકી પીસી લેવાના. પીસ્યા પછી જુઓ, એકદમ ટેસ્ટી અને સુગંધીદાર મસાલાનો પાવડર બની ગયો છે. બીજી સાઈડ શાકની કઢાઈમાંનું ઢાંકણ છે ને તેનું ઉપરનું પાણી બધું સ્ટીમ થઈ ગયું છે. તો ઢાંકણ ખોલતા કંકોડા સરસ ચડી પણ ગયા છે અને પ્રેસ કરતા જુઓ ઇઝીલી ટુકડા પણ થઈ જાય છે. ચડતા શાકમાં હવે શેકી અને મિક્સરમાં પીસેલો બધો મસાલો છે ને તે ઉમેરી દઈએ. ત્યાર પછી અડધી ટીસ્પૂન તીખું લાલ મરચું પાવડર ઉમેરશું અને બધા મસાલા સાતળેલા કંકોડામાં મિક્સ કરી દેવાના, જેથી મસાલા બધા કંકોડામાં ભળી જાય. મસાલા સતરાવાની સુગંધ આવવા લાગે ને એ પછી અહીં આંબલીને પલાળી ગાળીને 3 ટીસ્પૂન જેટલું પાણી લીધું છે તે આ શાકમાં ઉમેરી દઈશું. સાથે જ એક નાનો ટુકડો ગોળનો પણ ઉમેરી દેવાનો છે. બધું એક વખત મિક્સ કરી દઈશું. નોર્મલી આ શાક આપણે સાદા મસાલા સાથે કે ડુંગળીના વઘાર સાથે બનાવતા હોઈએ છીએ, પણ આ રીતે આવો અલગ મસાલો બનાવી ઉમેરી સાથે આંબલીનું પાણી ઉમેરી અને ગોળ ઉમેર્યા પછી બનાવશો ને તો આ શાકનો સ્વાદ એટલો મસ્ત આવે છે ને કે બાળકોને પણ એકવાર ચખાડશો ને તો તેને જરા પણ કડવું નહીં લાગે અને એટલું બધું ભાવશે ને કે તૈયાર થયેલું આ શાક જેટલું હશે ને એટલું ખવાઈ જશે. હવે બનેલા શાકને કોથમીર વડે ગાર્નિશ કરી ઢાંકણ ઢાંકી દેવાનું છે. બીજી તરફ દાળ ખીચડીનું કુકર પણ ઠંડુ થઈ ગયું છે. કુકર ખોલતા જુઓ, એકદમ માપના પાણી સાથે ચડી સુગંધીદાર દાળ ખીચડી બની ગઈ છે. તો સમારેલી કોથમીર વડે તૈયાર દાળ ખીચડીને ગાર્નિશ પણ કરી લેવાની. આજે આ બધી ટેસ્ટી વાનગી સાથે ખાવા માટે જુવાર બાજરીની રોટલી એક અનોખી રીતથી બનાવશું, જેના માટે ગેસ પર સોસપેન રાખી 1 કપ પાણી ઉમેરશું અને ગરમ થવા દઈએ. હાથથી અડકી શકાય તેવું સતત ગરમ પાણી થઈ જાય ને એટલે એક પોળા બાઉલમાં 1 કપ બાજરીનો લોટ અને 1 કપ જુવારનો લોટ ઉમેરી
તેમાં અડધી ટીસ્પૂન સિંધાલું મીઠું અને થોડી એવી કસૂરી મેથી ઉમેરી સતત ગરમ પાણી જોઈએ ને એ પ્રમાણમાં ઉમેરતા જઈ અને લોટ બાંધી લેવાનો છે. જુવાર બાજરીની રોટલી બનાવવામાં જો તમારે તકલીફ થતી હોય અથવા તો લોટમાં બાઇન્ડિંગ ના આવવાના કારણે રોટલી ફાટી જતી હોય ને તો આ રીતે સતત ગરમ પાણી ઉમેરી લોટ બાંધવાથી હંમેશા એકદમ પતલી ઘઉંની રોટલી જેવી જ આ રોટલી બનાવી શકાય છે. અને વળી થોડી કસૂરી મેથી ઉમેરવાથી આ રોટલી એકદમ સરસ ટેસ્ટની બને છે. મીડિયમ કઠણ લોટ બંધાઈ ગયા પછી આ લોટને થોડો એવો મસળી લઈશું, જેથી આ લોટમાં બાજરા અને જુવારની મીઠાશ એકદમ સરસ આવે. ત્યાર પછી બનેલા લોટના લુવા પણ કરી લઈએ. હવે એક લુવાને ગોળ વાળી જુવારના કોરા લોટ વડે કવર કરી અને નોર્મલ રોટલીની જેમ જ લુવો વણી લેવાનો છે. આ લોટ તુરંત જ સોફ્ટ થવા લાગે છે, માટે એકદમ હળવે હાથે વણતા જુઓ રોટલી એકદમ સરસ પતલી વણાઈ ગઈ છે. તો વણાયેલી રોટલીને ગેસની હાઈ ફ્લેમ પર ગરમ થતી નોનસ્ટિક માટીના તવા પર શેકવા ઉમેરી દઈએ. એક સાઈડ આ રોટલી થોડી શેકાઈ જાય ને એ પછી રોટલીની સાઈડ ચેન્જ કરી દઈએ અને રોટલીની બધી બાજુ 1 ચમચી ઘી સ્પ્રેડ કરી દઈશું અને પરોઠાની જેમ જ સાઈડ ચેન્જ કરતા જઈ અને રોટલી શેકવાની છે. આ રોટલી છે ને તે ડાયરેક્ટ ગેસની ફ્લેમ પર પણ શેકી શકાય છે, પણ આ રીતે ઘીમાં શેકવાથી જુવાર બાજરીની સોફ્ટ રોટલી ખાવાની મજા જ આવે છે. ગોલ્ડન બ્રાઉન કલર સાથે શેકાયેલી રોટલીને તવા પરથી ઉતારી લઈએ અને આ જ રીતે બધી રોટલી બનાવી લીધા પછી જમવા માટે ડીશમાં પ્રથમ અનોખા મસાલા સાથે બાળકો મોટા બધાને ભાવે ને તેવું કંકોડાનું અનોખું ટેસ્ટી શાક પીરસીએ. સાથે અલગ અલગ દાળ અને ચોખામાંથી બનતી સુગંધીદાર દાળ ખીચડી પણ પીરસી લઈએ. તેની સાથે ઘીમાં શેકેલી જુવાર બાજરીની સોફ્ટ ગરમા ગરમ રોટલી અને સાથે અનોખા સ્ટફિંગ સાથે ભરી અને શેકેલા મરચાં પીરસીએ ને એટલે સંપૂર્ણ હેલ્ધી, ગ્લુટન ફ્રી અને તાકતવર આ થાળી જોઈને જ મોંમાં પાણી આવી જાય છે ને. એકવાર આ થાળી બનાવી ચાખો ને એટલે એનો સ્વાદ છે ને જીભમાં ચોક્કસ રહી જ જશે. તો ફ્રેન્ડ્સ, ચોમાસામાં ખૂબ જ ઉપયોગી આ થાળીની રેસીપી તમને ગમી હોય ને તો એકવાર આ થાળી જરૂરથી બનાવજો જ. એકવાર બનાવશો ને એટલે અઠવાડિયામાં 2 વાર તો તમે ચોક્કસ બનાવશો. અને રેસીપી બધી જ જો ગમી હોય ને તો આ રેસીપી લાઇક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે.